वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः। श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः। श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामीनारायण भगवाननी। श्री हरे कृष्ण महाराजनी जय। श्री घनश्याम महाराजनी जय। कथावार्ता सांभळनारा बधा ज भक्तोने खूब भावथी जय श्री स्वामीनारायण। श्री हरिचरित्रामृत सागर पूर्दसमु तरंग 41मु भगवान श्रीहरिए तेरा गाम में अति अद्भुत बात करी। ए प्रसंग आ तरंग में आपने श्रवण करीशु। मानकुवे जो गाम के हरिजन रहे अपार, ताकु सुख हरि दई करे चलत भये तेहिवार। मानकुवे जो गाम के हरिजन रहे अपार। भगवान श्रीहरि मानकुवा में पधारिया छे। गाम में अपार हरिभक्तो हता, तेमने सुख आप्यो। 10 दिवस प्रभु रोकाया। श्रीमद भागवतनी पुराणनी कथानो प्रारंभ करावियो। महाराजे प्रथम स्कंद, द्वितीय स्कंद, तृतीय स्कंद, चतुर्थ स्कंद आ रीते चार स्कंधनी कथा श्रवण करी श्रीहरि त्यांथी चालिया तेरा गाम आव्या। बधा हरिभक्तो सन्मुख आव्या, फूलहार पहेरावीने सहु चरणमां पड्या। त्यां दरबार देवाजी हता, तेना पुत्र दाजीभाई हता। तेओ सत्संगी थया हता एटले तेओ पण सन्मुख आव्या हता। घनश्याम श्रीहरिए तेमनुं नाम पूछ्यु, पोतानी पासे बेसाड्या अने दरबारे घणी प्रार्थना करीने जगदाधार श्रीहरिने गाममां पधराव्या। ढोल त्रासा वगैरे वाजिंत्र वगड़ाव्या, गामनी बजारोने स्वच्छ करावी। वाजिंत्रनो ध्वनि सांभळीने गामना लोको जे हता ते बधा बजारमां आवीने ऊभा रह्या। हाथमां फूलना हार राख्या। श्रीहरिने सर्वेश्वर जाणीने ते लोको फूलहार पहेरावता हता। गामनी स्त्रीओ तरत मोतीना थाळ भरी भरीने लावती हती। ते श्रीहरिना दर्शन करीने मोतीथी वधावा लागी। श्रीहरि पूरजनोने दर्शन आपता आवता हता, तेनी घणी शोभा बनी हती। श्रीहरि सुतार मावजीभाई ने घेर प्रेम भावथी आव्या। ते सिवाय धनजीभाई अने खेताभाई नामे बे सुतार पक्का हरिभक्त हता। प्रागजी दवे पण आ गाममां रहता हता अने बीजा हरिभक्तो पण घणा ते गाममां रहता हता। बाई भाई सत्संगीनो कोई पार न हतो। ते बधा आ वखते सत्संगी थया हता। श्रीहरिने रुचे तेवुं एक मकान जोई तेमां उतारो करावियो। चित्तचोर श्रीहरि भक्तजनोने सुख आपवा माटे तेरा गाममां 10 दिवस रह्या। हरिभक्तो घरनुं कामकाज करता पण पोताना मनने श्रीहरिनी मूर्तिमां ठेरावी राखता। अने भगवान श्रीहरि भागवतना वचला 4 स्कंद એટલે કે 5મો, 6ઠ્ઠો, 7મો ને 8મો તેની કથા શ્રવણ કરતા હતા। પ્રાગજી દવે પાસે વંચાવતા હતા અને ભગવાન શ્રીહરિ તેનું રસપાન કરતા હતા।
કેવી સરસ વાત આવી. ગામના ભક્તો દિવસે તો ઘરનું કામ, ખેતીનું કામ કરવું પડે કરતા હતા, પણ મનને મહારાજની મૂર્તિમાં રાખતા. બસ ગુણાતાનંદ સ્વામી વાતોમાં કહે, દેહે કરીને વ્યવહાર કરવો, મને કરીને નોખા પડતા શીખવું. અરે વચનામૃતમાં શ્રીજી મહારાજ એમ બોલ્યા, દેહે કરીને ગમે એટલી પ્રવૃત્તિ હોય પણ મને કરીને જો નિર્વાસનિક હોય તો મહારાજ કહે એની પ્રવૃત્તિ કરીને કોઈ પણ પ્રકારનું બંધન નથી થતું. આપણી મુસીબત કેવી છે, આપણે દેહથી ઘણીવાર નિવૃત્ત હોઈએ ને તો પણ મનથી પ્રવૃત્તિ ચાલુ જ હોય. પેલો બગલો આંખ બંધ કરીને બેઠો હોય, લોકોને એમ લાગે આ ધ્યાન કરે છે, એમ લાગે આ તો બહુ મોટો ભગત છે. આંખો બંધ હોય, એક પગ ઊંચો હોય, એકદમ સ્થિર અને શાંત બની ગયો હોય. અરે માણસો તો છેતરાય, માછલાઓ છેતરાય. બોલો માછલાઓને એમ થાય, ઓહો આ તો કોઈ બહુ મોટા ભગત છે, ચાલો દર્શન કરી લઈએ. આસપાસ આવે, ફરતા હોય, પાણીના વમળ ચાળવા લાગે, બગલાના મનમાં તો કેવું લખ્યું કોઈએ, મન મેલા તન ઉજલા બગુલા કપટી અંગ. મન મેલા તન ઉજલા બગુલા કપટી અંગ, તાતે તો કૌવા ભલા તન મન એકહી રંગ. માછલાને આવેલા જાણી અને બગલો એવી તરાપ મારે કે એક ચાંચમાં બે ત્રણ માછલાઓને પકડી લઈ. આજે ઠગ ભગત અને બગ ભગત એટલા બધા વધી ગયા છે ને. કોઈએ સરસ લખ્યું છે, હોકાયંત્રની સોય જેવા બનજો. કેવા? હોકાયંત્રની સોય જેવા બનજો, પણ ઘડિયાળના લોલક જેવા ના બનતા. ઘડિયાળનું લોલક ઘડીક આમ જાય, ઘડીક આમ જાય, ઘડીક આમ જાય, ઘડીક આમ જાય. અને હોકાયંત્રની સોયને ગમે ત્યાં તમે મૂકો, ક્યાં જાય દાદા? ઓલવેજ નોર્થ ફેસિંગ. ગમે ત્યાં તમે મૂકો, ગમે ત્યાં લઈ જાઓ. ભગવાનનો ભક્ત મંદિરમાં હોય તો પણ મનથી ભગવાનનું ચિંતન કરે, જગતમાં જાય, વ્યવહારમાં જાય, વેપારમાં જાય, ગમે ત્યાં જાય. વચનામૃતમાં મહારાજે કેવું સરસ કહ્યું, દેહે કરીને ગમે એટલી પ્રવૃત્તિ હોય પણ મન જો નિર્વાસનિક છે તો તેને પ્રવૃત્તિનું બંધન નથી થતું. અને આજે જે કંઈ ઉપદ્રવો છે, ઉપાધિઓ છે, આ બધી માણસના મનની જ છે ને. એ મન બડા ચંચલ હે, કેસે ઇસે સમજાવું, જીતના એસે સમજાવું, જીતના એસે સમજાવું, ઉતના હી મચલ જાયે શ્રીજી તેરે ચરણો કી. માટે આપણે પણ અભ્યાસ કરીએ. શું? હાલતા ચાલતા, ખાતા પીતા, ઉઠતા બેસતા, સૂતા જાગતા ભગવાનને સંભાળવાની. એ વળી કરતા ઘરનું કામ, ઘડી ન વિસારીએ રે, હે રૂડુ સ્વામિનારાયણ નામ નિત્ય સંભારીએ રે, હે રૂડુ સ્વામિનારાયણ નામ નિત્ય સંભારીએ રે. દરેક ક્રિયામાં ભગવાનને સંભાળવાનો અભ્યાસ કરવો જોઈએ. આવી રીતે તેરા ગામના ભક્તો ભગવાનમાં મનને રાખતા ભગવાન શ્રીહરિ
રોજ સાંજે ભાગવતજીની કથા વંચાવે, પોતે સાંભળે અને પછીના સાર રૂપે કંઈક ભગવાનની વાતો કરે. તેરા ગામ નારાયણ સરોવર તીર્થના રસ્તાનું ગામ છે, એટલે ઘણા બધા તીર્થયાત્રીઓ ત્યાં આવે. મત મતાંતરના અનેક લોકો ત્યાં આવતા, જેમાં ઘણા અતિ ક્રૂર હતા તે પણ ગામમાં આવતા. કેટલાક બુદ્ધિવાળા લોકો ધર્મ નિયમોને પણ તોડી નાખતા હતા. તેવા લોકો શ્રીહરિનું નામ સાંભળીને તેરા ગામમાં આવતા. કેટલાક સદબુદ્ધિવાળા હતા, તે લોકો પણ ત્યાં આવતા. તેઓ શ્રીહરિને દેખીને અતિશય ભાવથી ચરણમાં નમસ્કાર કરતા. તે લોકો શ્રીહરિનો અદ્ભુત પ્રતાપ દેખતા એટલે મનમાં શ્રીહરિનો ગુણ લઈને બોલતા, જગતમાં આવો ધર્મ ક્યાંય જોયો નથી, ક્યાંય સાંભળ્યો નથી. નારાયણ સરોવર કચ્છમાં આવ્યું છે. તમે બધા ભક્તો અમેરિકામાં રહ્યા છો, પણ આપણા દેશના ચાર તીર્થો, ચાર ધામ, બદ્રીનાથ આપણે જાણીએ છીએ, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ, જગન્નાથ ભગવાન, બદ્રીનાથ ભગવાન, રામેશ્વર એટલે રામનાથ ભગવાન અને દ્વારિકાનાથ ભગવાન, ભારતની ચાર દિશાઓ આ ચાર મહાતીર્થો દ્વારા સુરક્ષિત છે. ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, બદ્રીનાથ ભગવાન, રામેશ્વર એટલે રામનાથ ભગવાન, જગન્નાથ ભગવાન અને દ્વારિકાનાથ, અને આ ચાર નાથની વચ્ચે પાંચમા નાથ શ્રીનાથજી. આપણા ચાર ધામ, ચાર મહાતીર્થો છે, ભારતની સંસ્કૃતિના પાંચ મહાસરોવર છે. અતિ પવિત્ર આ પાંચ સરોવર. ઉત્તરમાં કૈલાસ સરોવર, જેને આપણે માન સરોવર કહીએ છીએ. રાજસ્થાનમાં આવેલું પુષ્કર સરોવર, દક્ષિણ ભારતમાં આવેલું પંપા સરોવર, અને આપણે લક્કી છીએ ભારતના પાંચ મહાતીર્થોમાંના સરોવરમાં બે સરોવર બિંદુ સરોવર અને નારાયણ સરોવર, બે સરોવર ગુજરાતમાં આવ્યા છે. બિંદુ સરોવર ખાસ કરીને માતૃશ્રાદ્ધ તીર્થ કહેવાય છે, માતાના શ્રાદ્ધ માટેની ઉત્તમમાં ઉત્તમ જગ્યા ગણાય છે, અને નારાયણ સરોવર પિતૃશ્રાદ્ધ માટેની ઉત્તમમાં ઉત્તમ જગ્યા ગણાય છે. આજે પણ આ તીર્થોનો બહુ મોટો મહિમા છે. આપણા દેશની આ બધી સંસ્કૃતિ છે, આ બધી પરંપરાઓ છે, આપણે જાણવી જોઈએ. સમય મળે, અવકાશ મળે ત્યારે એકવાર અચૂક દેશમાં જે બધા તીર્થોમાં દર્શન પણ કરવા જોઈએ. આ નારાયણ સરોવર જતા રસ્તામાં તેરા ગામ આવે, રસ્તાનું ગામ, તીર્થયાત્રીઓ અનેક નીકળતા હોય અને બધા તીર્થયાત્રીઓ ત્યાં ગામમાં આવે, ભગવાન સ્વામિનારાયણ બિરાજમાન છે આવું જાણે સાંભળે, એટલે બધા લોકો દર્શન કરવા આવે. એમાં બે પ્રકારના લોકો હતા, સારી બુદ્ધિવાળા અને ખરાબ બુદ્ધિવાળા, સુબુદ્ધિ અને કુબુદ્ધિ. અનાદિ સમયથી આ નિયમ ચાલ્યો આવે છે. દિવસ અને રાત્રિ, પ્રકાશ અને અંધકાર, સત્ય અને અસત્ય, ધર્મ અને અધર્મ, આનું યુદ્ધ અનાદિકાળથી ચાલે છે. સત્સંગ અને કુસંગ, એટલે તો વેદોએ પ્રાર્થના કરી, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યોર મા મૃતમગમય, અસતો મા સદગમય. ભારતના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ શું અદ્ભુત વાત કરી. સવારે 9 વાગે ટીવી ઉપર આવ્યા, આખા દેશને કહ્યું કે આવતીકાલે રાત્રે 9 વાગે 9 મિનિટ અંધારું કરી, અંજવાળું પ્રગટાવી અને કોરોના રૂપી અંધકાર સામે લડવા માટે આપણે બધા એક થઈએ. લોકોમાં પોઝિટિવ ઉર્જા જગાડવા માટે, લોકોને સંગઠિત કરવા માટે, લોકોને ઉત્સાહી બનાવવા માટે એમણે આ પ્રવચન કરતા કરતા સંસ્કૃતનો જે શ્લોક કહ્યો ને, ઉત્સાહો બલવાન આર્યઃ, આપણા દેશની કેટલી મહાન પવિત્ર વિરાસત સંસ્કૃતિ, આપણને એમ થાય 130 કરોડની જનતામાં આટલો નાનો એમણે સંદેશ આપ્યો અને આખા દેશે દિવાળી જાણે આવ્યું હોય ને
દિવાળી કરતાં પણ એમ કહી શકાય વિધિવત, સારું અને શાંતિમય એક અનેરું દ્રશ્ય ભારતની અંદર સર્જાયું. આપણા પૂજ્યપાદ ગુરુજી, સંતો, બધા સંપ્રદાયના સંતો એમણે પણ રાત્રે 9 વાગે 9 મિનિટ સુધી દીવડાઓ પ્રગટાવી ભગવાનનું પૂજન કર્યું, ભગવાનનું અર્ચન કર્યું. હું કહેવા એ માગું છું, બે પ્રકારના માણસો છે, સારી બુદ્ધિવાળા, ખરાબ બુદ્ધિવાળા. સારી બુદ્ધિવાળા અત્યારે સાવધાની રાખી રહ્યા છે, સાવધાની વધારી રહ્યા છે, એકબીજાને સહકાર આપી રહ્યા છે. તો એક બાજુ દુષ્ટ બુદ્ધિવાળા, કુબુદ્ધિવાળા તત્વો એવા છે, કોરોના કેમ ફેલાય એના માટે મહેનત કરે છે, શાકભાજી હોય તેમાં થૂકી રહ્યા છે. ઇંગ્લેન્ડમાં તો રાત્રે લોકો બહાર નીકળે, ગાડી પડી હોય, ગાડીના હેન્ડલ્સ હોય ત્યાં લોકો થૂકી નાખે, કારણ કે બધાને ખબર છે આ કોરોના વાયરસ હેન્ડલ્સ ઉપર, લોખંડ ઉપર ઘણા લાંબા દિવસો સુધી ટકે છે. કોઈ ભૂલથી પણ ત્યાં હેન્ડલને અડે અને પછી કોફી કે ચા પીવા કે નાસ્તો કરવા તૈયાર થઈ જાય, હાથ ધોવે નહીં, તો એક સેકન્ડમાં કોરોના વાયરસને આવતા વાર નથી લાગતી. અમેરિકામાં પણ હવે મેં સાંભળ્યું ચાલુ થઈ ગયું છે, પોસ્ટની અંદર, બીજી બધી જગ્યાએ. એક બાજુ સમાજ માણસોને બચાવવા માટે મથી રહ્યો છે, તો બીજી બાજુ સમાજ જાજા માણસો કેવી રીતે મરે એના માટે મથી રહ્યો છે. આને કુબુદ્ધિ કહેવાય, આને દુષ્ટ બુદ્ધિવાળા કહેવાય. એને આપણે વિચારી શકીએને શું ફાયદો છે આવું કરવાથી? કોઈ ફાયદો ખરો? પોતાને નથી, બીજાને નથી, તેમ છતાં એ જ કામ કરવાનો. કારણ કે એની બુદ્ધિ કેવી છે? ફરીવાર વાત યાદ કરું, શનિવારે આપણે વાત સાંભળી હતી, સાગરમાં શ્રીજી મહારાજે કહ્યું, જીવ પ્રાણી માત્રને સુખ ગમે છે, પણ સુખ જેનાથી મળે છે, સુખનું જે મૂળ છે, ધર્મનું પાલન, એ કોઈને ગમતું નથી. આટલો જ પ્રોબ્લેમ છે. સુખ તો જ મળે કર્મ સારા થાય, કર્મ તો જ સારા થાય વિચાર સારા હોય, વિચાર તો જ સારા થાય બુદ્ધિ સારી હોય, બુદ્ધિ તો જ સારી થાય સંગ સારો હોય. આખી સાયકલ યાદ રાખજો, ડિસેન્ડિંગ ઓર્ડર, એસેન્ડિંગ ઓર્ડર યાદ રાખજો. સત્સંગથી સારી બુદ્ધિ થાય છે, સારી બુદ્ધિથી સારા વિચાર આવે છે, સારા વિચાર કરવાથી સારા કર્મ થાય છે, અને સારા કર્મ થાય તો જ સુખ, શાંતિ, સમૃદ્ધિ, સદભાવ આ બધું ટકે છે. હમણાં આપણે ભક્તિયજ્ઞ શરૂ કર્યો છે, આપ સર્વે કેટલા બધા ભક્તો ભક્તિયજ્ઞમાં જોડાઓ છો, લગભગ એવરીડે 2-4 ફોન આવે જ છે. આજે કેનેડાથી બામણગામવાળા સંજયભાઈ એમનો ફોન આવ્યો કે સ્વામી, આપણે ભક્તિયજ્ઞમાં જે ભક્ત ચિંતામણીના પાઠનું રાખ્યું હતું ને બહુ સુખાયું, ફરીવાર એકવાર ગોઠવો ને. બીજા 2-3 ભક્તોએ પણ ભક્ત ચિંતામણી વિશે સજેશન કર્યું છે. અમે સંતો તો કહીએ છીએ આપણે બસ ભજન કરવાનો સમય છે, જેટલું થાય એટલું ભજન કરજો. અમે તો નિમિત્ત ઊભું કરીને કરાવીએ છીએ, પણ દિવસના તમારી પાસે 12-14-15 કલાક હોય એમાં પણ તમે સમય કાઢી થોડું ભજન પાછા કરજો. બુદ્ધિને પવિત્ર કરવા માટે બસ આ જ કરવા જેવું છે, ભજન કરીએ અને ભજન કરનારા સંતોને ભક્તોના ભેળા રહીએ, તો જ આ બુદ્ધિ સારી થશે. માણસની બુદ્ધિમાં કેવા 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 વિચાર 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 ભાત ભાતના પડ્યા છે. જુઓ દાદા, લોકો આવતા શું કરતા? સારી બુદ્ધિવાળા હોય એને ભગવાનમાં ભાવ થતો, કુબુદ્ધિવાળા હોય એને તો બધું દંભ પાખંડ લાગે એટલે અભાવ આવતો, સારી બુદ્ધિવાળા હોય એ ભગવાનના પ્રતાપને સ્વીકારી શકતા, કુબુદ્ધિવાળા હોય એ તો ભગવાનનું સારું જોઈ ન શકે, કોઈ બોલે તો સાંભળી પણ ન શકે, બળી મરતા. કેવું સરસ લખ્યું. અને સારી બુદ્ધિવાળા આવ્યા, પ્રતાપ જોયો, અલૌકિક ધર્મ જોયો, અદ્ભુત રીતભાત જોઈ અને બોલ્યા, તીર્થ અનંત કો ફલયઃ પાયે, તીર્થ અનંત કો ફલયઃ પાયે, ઇહાં દરસ તુમ્હારે કરાયે,
इहा दरस तुम्हारे कराए, तीर्थ फिरने को फल है इतनो, तुम सरीखे मिले तितनो। हे प्रभु, अहीं आपना दर्शन थया तेथी अमने अनंत तीर्थनु फल मळी गयु। तीर्थ करवानु खड़ु फल एज छे, आपना समान कोई महापुरुषनो मेळाप थाय। आपना समान कोई महापुरुष न मळे तो जेटलू तीर्थ कर्यु तेटलू ज फल मळे, तेमाय ते तीर्थना उपर जेवो भाव होय एटलू फल मळे। तीर्थनो अर्थ थाय जे तारे छे એનું નામ તીર્થ છે। આ સંસાર રૂપી સાગરમાંથી જીવને તારે છે, સામે કિનારે પહોંચાડે છે, ભવસાગરનો અંત લાવે છે, એનું નામ તીર્થ। તરતી અનેન ઇતિ તીર્થમ, સંસાર રૂપી સાગરને તારવાનું કામ કરે છે તે તીર્થ છે। શાસ્ત્રો એમ કહે છે બે પ્રકારના તીર્થ, એક જંગમ તીર્થ અને એક સ્થાવર તીર્થ, એટલે કે સ્ટેબલ તીર્થ અને એક મોબાઈલ તીર્થ। જંગમ તીર્થ એટલે મોટા મોટા ધામ છે, સ્થાનો છે તે, અને જંગમ એટલે મોબાઈલ તીર્થ એટલે સંતો। સંતોનું કામ પણ જીવોને તારવાનું છે। તમે વડતાલમાં જાઓ, ગઢપુરમાં જાઓ, દર્શન કરવાની ઈચ્છા થાય, ભગવાનનું સહજ સ્મરણ થાય, ત્યાં દંડવત કરવાનું મન થાય। આજે વડતાલમાં રહેનારા સંતોને 100 દંડવત કરવા હોય ને દાદા તો વાર જ ન લાગે, કારણ કે વડતાલમાં દર્શન કરે, ત્રણેય ડેરામાં દર્શન કરે, અક્ષરભુવનમાં દર્શન કરે, હરિમંડપમાં દર્શન કરે, સભા મંડપમાં દર્શન કરે, સંતોની ધર્મશાળામાં દર્શન કરે, આ એક રાઉન્ડ મારે ને ત્યાં અડધો દિવસ પૂરો થઈ જાય, 100-200 દંડવત એમનેમ થઈ જાય। બોલો, તીર્થની ભૂમિ છે અને સંતો પણ। યાદ રાખો, શિક્ષાપત્રીમાં મહારાજે કરેલી ટકોર બધા યાદ રાખવા જેવી છે। આપણા ઈષ્ટદેવ લખીને ગયા છે, દેવતા તીર્થ વિપ્રાણામ સાધ્વીનામ ચ સતામપી વેદાનામ ચન કર્તવ્યા નિંદા શ્રવ્યા કદાચન। છ વસ્તુની ક્યારેય નિંદા કરવી પણ નહીં, અને ભૂલથી કોઈ કરે તો સાંભળવી પણ નહીં। નંબર એક દેવતા, નંબર બે તીર્થ, નંબર ત્રણ વિપ્ર એટલે બ્રાહ્મણ સ્થાન બ્રાહ્મણ કોઈ, નંબર ચાર સતી પતિવ્રતા કોઈ નારી સન્નારી, નંબર પાંચ સંત સાધુ મહાપુરુષ, અને નંબર છ વેદ શ્રુતિ શાસ્ત્ર। દેવતા તીર્થ વિપ્ર સાધ્વી સંત અને વેદ આ છની નિંદા ક્યારેય કરવી પણ નહીં અને ક્યારેય પણ સાંભળવી પણ નહીં। તીર્થ એ તીર્થ છે, ત્યાં ભગવાન બિરાજમાન છે। એક બે દુષ્ટ ત્યાં આવી જાય, એકાદ બે દુષ્ટ જેવા કાર્ય કરી નાખે, એનાથી તીર્થનું તીર્થત્વ નાશ નથી પામતું। ત્યાં ભગવાન બેઠા છે, ત્યાં અનંત ભગવાનના મોટા મોટા પુરુષોએ તપશ્ચર્યાઓ કરવી છે। પરંતુ તેમ છતાં શાસ્ત્ર એમ કહે છે કે સ્થાવર તીર્થ કરતાં જંગમ તીર્થ એનો મહિમા અધિક છે। આ શાસ્ત્રોએ કહેલી વાત, શ્રીમદ ભાગવત પણ કહે છે, મહ્યમયાની તીર્થાની ન દેવા મૃચ્છિલામયઃ તે પુનંતિરુકાલેન દર્શના દેવ સાધવઃ। આ સંસ્કૃતના શ્લોકનો અર્થ જો કોઈને ખબર પડે ને, ભગવાન વ્યાસ એમ લખે છે, નહ્યમયાની તીર્થાની ન દેવા મૃચ્છિલામયઃ તે પુનંતિરુકાલેન, પાણીમાં રહેલું તીર્થત્વ અને પથ્થરમાં રહેલી પ્રતિમા એટલે ભગવાનની મૂર્તિઓ, એના દ્વારા લાંબા સમયે જીવનું કલ્યાણ થાય છે, પણ કોઈ સંત મળી જાય ને તો તુરંત કલ્યાણ થાય છે, દર્શના દેવ સાધવ। આટલો મોટો મહિમા સાચા સંતનો છે। ભગવાન શ્રીહરિ મળ્યા, સાચા સંતો મળ્યા, તીર્થવાસી રાજી થાય છે। ધર્મ અર્થ કામ અને મોક્ષ આ ચાર પુરુષાર્થ છે, તેમાં પણ જેને જેમાં વધારે પ્રેમભાવ હોય તેને મનમાં ધારીને નરનારીઓ તીર્થ કરવા નીકળે છે। પણ જ્યારે એકલી સ્ત્રી તીર્થ કરવા નીકળે ત્યારે તે પોતાનો ધર્મ સાચવી શકતી નથી, 71 પેઢાને ડૂબાડી દે એવું ફળ તે એકલી યાત્રા કરનારી સ્ત્રીને મળે છે। સારી બુદ્ધિવાળા સજ્જન લોકો આવી વાત કરે છે। ઘણીવાર તીર્થયાત્રાનો મહિમા જાણી સાંભળી બહેનોને પણ ભાવ આવી જાય,
ધણી ના પાડે તો એકલી સ્ત્રી નીકળી પડે યાત્રા કરવા માટે, અને એકલા સ્ત્રી તીર્થયાત્રા કરવા જાય છે ને એના ઉપર જોખમ છે. શિક્ષાપત્રી ભાષ્યની કથામાં પૂજ્યપાદ ગુરુજીએ ઘણી બધી ચોખવટ કરી હતી. ગ્રહસ્થ ધર્મનો નિયમ છે કે પત્ની હોય તેણે પતિની આજ્ઞામાં રહીને ભગવાનનું ભજન કરવું, ધર્મનું અનુષ્ઠાન કરવું, તીર્થયાત્રા કરવી અને દાન કરવું. પતિની આજ્ઞાને મરજીને તોડીને સ્ત્રી આ ચાર વસ્તુ જો કરવા જાય તો કેવા કેવા સંકટ આવે, પૂજ્યપાદ ગુરુજીએ વાત કરી હતી. અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થક ક્ષેત્રે વિનશ્યતિ, તીર્થક ક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. ગમે એટલા પાપ કર્યા હોય પણ તીર્થમાં આવે, ભગવાનનું ભજન કરે, બધા પાપનો નાશ થાય. પણ તીર્થમાં આવીને જો પાપ કરે ને તો વજ્રલેપ થાય છે. હવે શ્રીજી મહારાજ એક ટકોર કરે છે, સાંભળો. ત્યારે શ્રીહરિએ તે સહુ લોકોને કહ્યું, તમે ખરેખર સદબુદ્ધિવાળા છો, સાચી વાતને તમે સમજો છો. તમે બધા સાંભળો, તમે આ વાત સાચી કરી. શુદ્ધ બુદ્ધિવાળી સ્ત્રીની એવી રીત હોય કે તેણે પોતાના ઘરમાં રહીને ધર્મ પાળવો. જે સ્ત્રી ઘરમાં રહીને પોતાના ધર્મનું પાલન કરે છે તે ક્યારેય ધર્મભ્રષ્ટ થતી નથી, અને પાળેલા ધર્મનું એ જ ફળ છે. તે પોતાની 71 પેઢીનો ઉદ્ધાર કરે છે. આવું જાણીને શુભ બુદ્ધિવાળી સ્ત્રીએ એકલા જ તીર્થ કરવાના ચક્કરમાં પડવું જોઈએ નહીં. નારી સધવા હોય કે વિધવા હોય, તેણે સ્વતંત્ર રીતે ક્યારેય ફરવું નહીં. સત્સંગી જીવનમાં, આપણા ઘણા બધા શાસ્ત્રોમાં, ધર્મશાસ્ત્રોમાં પણ આ વાત આવે છે. કઈ વાત? ફરી વાંચું છું. નારી સધવા હોય કે વિધવા હોય, આ વાત થોડી સમજવા જેવી છે. નારી સધવા હોય કે વિધવા હોય, એટલે પરણેલા બેન હોય કે પરણ્યા પછી તૂટી ગયા હોય કે પરણ્યા વગરના હોય, નાની દીકરી હોય કે યુવાન હોય કે વૃદ્ધ હોય, તેને સ્વતંત્ર રીતે ક્યારેય ફરવું નહીં. આપણા શાસ્ત્રો એમ કહે છે, એક સંતાન, એક સંત અને ત્રીજા સતી, આ ત્રણ સ્વતંત્ર રહે તો વિનાશ થાય, અને કોઈને પરાધીન રહે એમાં જ એનું કલ્યાણ થાય. એક સંતાન, જ્યાં સુધી માતા પિતા જીવે છે ત્યાં સુધી દીકરાઓએ માતા પિતાને આધીન રહેવું જ જોઈએ, રહેવું જ જોઈએ, રહેવું જ જોઈએ. સંતાન. નંબર બે, સંત. કોઈ પણ સંત છે પોતાના સદગુરુને જો બંધનમાં હોય, સદગુરુની આજ્ઞામાં હોય, એમાં જે સંતનું કલ્યાણ છે અને સમાજનું કલ્યાણ છે. આજે સાધુ સમાજમાં પણ એટલી મોટી વિકૃતિ આવી ગઈ છે, સાધુને બીજાને બંધનમાં રાખવા ગમે છે પણ પોતાને બંધનમાં રહેવું ગમતું નથી. કળિયુગ છે ને, ગુરુનો ધોળા દિવસે દ્રોહ કરનારા સાધુઓ મોટા મોટા પ્રવચનો ગુરુ મહિમા ઉપર કરે છે. એને કોઈ પૂછનારા નથી કે ભાઈ તમે તમારા ગુરુની કેવી દશા કરી, જુઓ તો ખરા થોડું. ત્રણ વ્યક્તિ, સંતાન માતા પિતાને આધીન રહે, સંત પોતાના સદગુરુને આધીન રહે, અને સ્ત્રી પોતાના પતિને આધીન રહે. પતિ ન હોય તો જે વડીલ હોય, માતા પિતા તેને આધીન, એ પણ ન હોય તો સંતાન હોય એને આધીન રહે, એમાં એનું કલ્યાણ છે. જ્યારે સ્ત્રી સ્વતંત્ર થઈ જાય ત્યારે તે ક્યારેક મર્યાદા તોડીને વર્તવા લાગે, છેવટે ધર્મભ્રષ્ટ થઈ જાય છે. એટલા માટે સ્ત્રીએ પૂરેપૂરું મર્યાદામાં રહેવું, તીર્થના જે માર્ગ હોય ત્યાં, અને તીર્થમાં સ્ત્રીને પોતાનો ધર્મ રાખવો અતિશય કઠણ છે, કારણ કે તેમાં વૈરાગ્યનો પ્રસંગ થાય છે. ભગવાન સ્વામિનારાયણ ધર્મનિયમની બાબતમાં બહુ કડક છે, એમાં 19-20 ચાલે જ નહીં, થોડું પણ આઘું પાછું ચાલે જ નહીં. કેવી અદ્ભુત મહારાજ વાત અને ટકોર કરે છે, સાંભળજો. વૈરાગ્યો અને વિપ્રોમાં જે કંઈક ભણેલા હોય તે નારીના કોમળ હૃદયને જોઈને તેને ભરમાવી દે છે. જેટલા પુરુષો નારી વગરના હોય તેમાં કેટલાક તો નારીના ભૂખ્યા જ હોય છે.
કેવી કડવી વાત પ્રભુને કરવી પડે છે. તે બધા નારીને મેળવવા માટેના સંજોગ રોજ ખોળ્યા કરતા હોય છે. તેવા પુરુષો નારીનું સુખ મેળવવા માટે મનમાં ધારીને દામ વિનાના નારીના દાસ થઈ જાય છે. નિત્ય તેને કામકાજનું પૂછ્યા કરે. આવા વિપ્રો અને વૈરાગ્યો વગર પૈસે જ્યારે ગ્રહસ્થનું કે બાઈઓનું અપાર કામ કરવા લાગી જાય ત્યારે તે સહુ લોકોને ગમી જાય છે. તે એવા તો દાસ થઈને વર્તે કે બધાને તેનો ઘણો વિશ્વાસ બેસી જાય છે. મન મેલા તન ઉજલા ઉપરથી આ બધું કરે. બહેનોને ભગવાનની વાતો સંભળાવે, બહેનોને ઊંચી ઊંચી અધ્યાત્મની વાતો સંભળાવે, જીવબા લાડુબાના જીવનની વાતો સંભળાવે, ભગવાનના ધામ સુધી પહોંચવાની વાતો સંભળાવે, સેવાનો મહિમા ભક્તિનો મહિમા સંભળાવે. બહેનોને તો એમ લાગે કે અમારું કલ્યાણ કરનારા બસ આ એક બાપજી જ છે, આખી દુનિયામાં અમારી ચિંતા બીજા કોઈને નથી. ભોળા હૃદયના બહેનોને આવા ભણેલા વિદ્વાનો વિપ્રો કે વૈરાગ્યો ભોળવી નાખે છે. કેટલી હદ સુધી ભોળવે છે સાંભળો. માફ કરજો, આ પૃથ્વી ઉપર સૌથી વધારે વધારે બાળકો અને બહેનોનું જ શોષણ થયું છે. અને આ કથા સાંભળનારા માતાઓ બહેનો એને પણ મારી વિનંતી એટલી જ છે કે ક્યારેય પણ ભૂલે ચૂકે પણ ભગવાનની આજ્ઞા ઉપર પગ મૂકે એનો ભરોસો ના કરતા. ભગવાન સ્વામિયાને લીટો દોરીને ગયા છે કે સ્ત્રી અને ધનનો અષ્ટ પ્રકારે ત્યાગ રાખે એ જ સાચો સંત છે. હવે છડે ચોક તમારી સાથે બોલે છે, તમારા હાથનું જમે છે, તમારા કલ્યાણની વાતો કરે છે, શું તમારું ધૂળ એનું કલ્યાણ થવાનું નથી? તમારું શું કરે? મહારાજે કેવા કડવા શબ્દો વાપર્યા, આ તો બધા રાક્ષસ જેવા, પ્રેત જેવા, પિશાચ જેવા છે, નારીના ભૂખ્યા છે, એવાને કદાચ કોઈક મારે કે ગાળો દે છતાં તે કોઈનો અવગુણ લે નહીં. આટલા ભલા બની જાય, આટલા ભોળા બની જાય, આટલા સીધા બની જાય. પરિણામે તે લોકો તે કામ કરનારા એકલા પુરુષને પોતાના જે ઘરબાર જે વસ્તુ હોય તે બધું સોંપી દે. આટલો બધો વિશ્વાસ આવી જાય. ઘરમાં ધન કે જે કંઈ માલસામાન હોય તે બધું પણ વિશ્વાસ રાખીને તેને સોંપી દે. સગા પુત્ર ભાઈ કે પિતાનો પણ જેટલો વિશ્વાસ ન કરે તેટલો તેનો વિશ્વાસ કરી બેસે. અને ભારત દેશમાં આવી એક બે નહીં, હજારો ઘટના ભૂતકાળમાં પણ બની છે અને વર્તમાનમાં પણ બની રહી છે. ડોંગરેજી મહારાજ કહે છે ને, કળિયુગમાં કપટ દંભ પાખંડ એટલું ફેલાશે, કળિયુગ જેમ જેમ આગળ જશે એમ બસ કપટ કપટ ને કપટ, ખોટાનું સાચું થશે ને સાચાનું ખોટું થશે. પછી સમય જતાં તે છાની રીતે ઘરમાં મનમાં એમ વર્તવા લાગે, છાની રીતે ધનને અને નારીને ભોગવવા પણ લાગી જાય. એમ કરતાં બીજા કોઈ ડાયા માણસ જાણી જાય, તે ઘરધણીને કહે આ તમે ઘરમાં રાખ્યો છે તે તમારો માણસ તમારા ઘરમાં ઘણો બગાડ કરે છે, આમ બધી વાત કરે તો પણ તેવો અભાવ આવે નહીં, અને અમારા જેવા એને કહે તો પણ તેને તે માણસનો અભાવ આવતો નથી. આટલા લોકો આંધળા બની જાય. પછી જ્યારે બહુ મોટો વિસ્ફોટ થાય ત્યારે ખબર પડે, પણ ત્યાં સુધીમાં તો બાજી હાથમાંથી જતી રહી હોય. અમને ભલે તે પરમેશ્વર માનતો હોય તો પણ તે અમને કહી દે, તે માણસની બાબતમાં ફરીવાર મને કહેશો નહીં, એવા મનુષ્યના ઘરને અમે છોડી દઈએ છીએ, ભલે તેને અમારા ઉપર ઘણું હેત હોય તો પણ. જે ધર્મનિયમ નથી રાખતા અથવા ધર્મનિયમવાળા જેને નથી ગમતા એવા લોકોને મહારાજ કહે અમે છોડી દઈએ છીએ. હવે બીજા જગતમાં લોકની વાત તમારે શું કહેવી? અમારા ઉપર હેત હોય, અમારી સેવા કરતા હોય, અમારી ભક્તિ કરતા હોય તો પણ અમે છોડી દઈએ. સત્સંગમાં મહારાજ આવ્યા, લોજમાં પધાર્યા. પહેલો જ દિવસ હતો એ નવયુવાન નાના એવા નીલકંઠ વર્ણીએ મુક્તાનંદ સ્વામીને પૂછ્યું, સ્વામી આ રસોડામાં આટલું મોટું આ બાખોરું શેનું છે? લોજમાં સંતોના રસોડામાં રસોડાની દિવાલને એક મોટું કાણું હતું. કાણું એટલા માટે બાજુમાં ગ્રહસ્થનું ઘર, ક્યારેક સંતોને ચૂલો સળગતો ન હોય અને અંગારાની જરૂર પડે
તો બૂમ પાડે એટલે બાજુના ઘરમાં જે હોય એ લોકો અંગાર આપે, એ અંગારાની આપલે માટે ગોખલો રસોડામાં રાખેલો. મુક્તાનંદ સ્વામી વાત કરી. નીલકંઠ વર્ણીએ કહ્યું, સ્વામી હું તો નાનો છું, પણ આ સાધુની ધર્મશાળામાં બાજુમાં ગ્રહસ્થનું ઘર અને ત્યાં દિવાલમાં બાખોરું કર્યું છે ને સ્વામી, આ આશ્રમમાં નહીં, આ તો સાધુના જીવનમાં બાખોરું છે, ક્યારેક સાધુના જીવનને કલંક લગાડશે. મુક્તાનંદ સ્વામી આટલા મોટા સંત અને આજના આવેલા આ વર્ણની વાત કેવી સ્વીકારે? એ જ દિવસે ગોખલો બુરાવી દીધો. સાંજ પડે, સભા થાય, મુક્તાનંદ સ્વામી રામચરિત માનસની સભા ચાલુ કરી. ભાઈઓ બહેનો ગામના બધા લોકો અડી અડીને બેઠા હતા સભામાં. નીલકંઠ વર્ણી ઊભા થઈને જતા રહ્યા. ફરી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું, વર્ણી કેમ ઊભા થયા તમે? મહારાજે કહ્યું, સ્વામી ભાઈઓ બાઈઓ અડી અડીને બેઠા હોય ત્યાં તમે રામની ગમે એટલી કથા કરો ને ત્યાં રામ નહીં, ત્યાં તો કામનો જ નિવાસ હોય. મુક્તાનંદ સ્વામીએ ફરી વાત સ્વીકારી, વર્ણી તમે સાચું કહો છો. અરે મુક્તાનંદ સ્વામીને લાખવાર વંદન કરવાનું મન થાય, વર્ણિરાજને કરોડવાર વંદન કરવાનું મન થાય, શું અદ્ભુત આ બધા સંવાદો છે. સ્વામી આખી સભાને કહ્યું, સાંભળો આ છેલ્લી સભા, હવે આવતીકાલથી બહેનોએ આ બાજુ દૂર બેસવું, પુરુષોએ આગળ બેસવું, બહેનો ભાઈઓની સભા અલગ થશે. તે દિવસથી આ સંપ્રદાયમાં સભા અલગ થઈ તે આજ દિવસ સુધી અલગ છે. ભગવાન સ્વામિનારાયણ આ કામ કરવા આવ્યા હતા, બહેનોની જગ્યાએ પુરુષોનો, પુરુષોની જગ્યાએ મહિમા એટલો જ છે. પણ જો બંને ભેગા થવા ગયાને, ગુરુજી ઘણી વાર કહે, અક્ષરધામમાં પુરુષ કે સ્ત્રી ભાવ જ નથી, ત્યાં બધા ભેગા છે. પણ આ લોકમાં છૂટા રહેશે ને તો અક્ષરધામમાં બધા ભેગા થશે, અને આ લોકમાં ભેગા થવા જશે ને તો અક્ષરધામમાં ભેગા નહીં થાય, પછી તો નરકમાં ભેગા થશે. માટે ભલા થઈને મર્યાદા તોડશો નહીં. નંબર બે, કોઈ મર્યાદા તોડતું હોય એનાથી લાખ ગાવ દૂર રહેજો. આજે આ કોરોના વાયરસ આટલો ઝીણો વાયરસ છે, પણ થોડી એવી મર્યાદા તોડી નાખે, ગાઈડલાઈનને ફોલો ન કરે, કેવી દુર્દશા થાય છે આપણે જોઈએ છીએ. મેં હમણાં જ વાત કરીને યુકેના પ્રાઇમ મિનિસ્ટર જ્હોન બોરિસન કોરોનાના પેશન્ટ એની ખબર લેવા ગયા. બ્રિટનમાં પ્રિન્સ ચાર્લ્સને કોરોના વાયરસ ઓલરેડી આવી ગયો હતો, બ્રિટનના હેલ્થ મિનિસ્ટર એને પણ કોરોના વાયરસ આવી ગયો હતો. પ્રાઇમ મિનિસ્ટર નિર્ભય હતા, કારણ કે એમને કોરોના ટેસ્ટ થયો હતો પણ નેગેટિવ હતો. ખબર હતી, જાણતા હતા કે ગાઈડલાઇન શું છે, તેમ છતાં કોરોના દર્દીઓને અડ્યા, શેક હેન્ડ કર્યો, આશ્વાસન આપ્યું, ધીરજ આપ્યું, બધું સારું કર્યું. પણ એક નાની એવી ભૂલ કરી, નાની આમ તો આને નાની ન કહેવાય, શેકહેન્ડ કર્યા અને થોડા જ સમયમાં કોરોના પોઝિટિવ થયો, આઇસોલેટ થયા. મેં તમને વાત કરીને આજે સ્થિતિ બહુ નાજુક છે, આઈસીયુમાં લઈ જવા પડ્યા છે. આટલી ઝીણી બાબત પણ આપણને ખલાસ કરી નાખતી હોય તો ભગવાનની આજ્ઞા ઉપર આપણે પગ મૂકીશું, લક્ષ્મણ રેખાને આપણે ઓળંગીશું તો રામાયણ નહીં, મહાભારત નહીં, એના કરતાં મોટા દુઃખો આવવાના. માટે સાવધાન. ખરેખર ધર્મ રાખવો અતિશય કઠણ છે, અમને ધર્મ પાળવામાં ઘણું તાન છે, એટલા માટે વારે વારે પ્રકરણ ફેરવતા રહીએ છીએ. ધર્મ પાળવો અને પળાવવો એ અમારું કર્તવ્ય છે. ધર્મ છે અમને બહુ વાલો રે, એમ કહે છે ધર્મનો લાલો રે. ધર્મ છે અમને બહુ વાલો રે, એમ કહે છે ધર્મનો લાલો રે. ધર્મવાળા સાથે હેત મારે રે, એમ વાલો કહે વારે વારે રે. કેટલી અદ્ભુત મહારાજે વાત કરી. અધર્મનું કામ એ જ છે કે ધર્મનું રૂપ લઈને અંદર પેસી જાય, અમારા સિવાય તેને કોણ બતાવે, અને દેખાડીએ તો એ મનાય નહીં. અમારા કહેલા નિયમોમાં જે વર્તે છે તેને અમે સત્સંગી કહીએ છીએ, નિયમમાં જે વર્તતા નથી તેને કુસંગી કહીએ છીએ. કુસંગી લોકો સ્વચ્છંદી થઈને વર્તે છે, એક પણ ધર્મ નિયમને પાળતા નથી. જેટલા નિયમ વિનાના છે તેટલા તે અવિવેકી છે. નિયમોનું નામ જ વેદ છે, જેને નિયમ નથી તે વેદોની બહાર છે. જેને મનમુખી થઈને ચાલવું હોય તે તો રાજાના દંડને યોગ્ય બને છે, કે રાજા કે ધર્મગુરુને નિયમ પાળવા પાળવામાં તાન હોય છે તેઓનું માન તે નિયમોને લીધે દિન પ્રતિદિન વધતું જાય છે. આવી રીતે મહારાજે તેરા ગામમાં
વાત કરી. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિતામૃત સાગરના દસમપુરમાં 13મા આવેલા તીર્થવાસીઓને નિયમની વાત કહી એ નામે 41મો તરંગ સમાપ્ત થયો. કેટલી અદ્ભુત ભગવાન શ્રીહરિ વાતો કરે છે. બસ આપણે પણ પૂજ્યપાદ ગુરુજી કહે ને રોડ ઉપર હોઈએ ત્યારે રોડના નિયમનું સખત પાલન કરીએ, બેલ્ટ બાંધી દઈએ, સ્પીડ લિમિટનું ધ્યાન રાખીએ, ગાડી ચલાવતા ચલાવતા ટેક્સ્ટિંગ ન કરીએ, રોડ ઉપર હોઈએ ત્યારે રોડના નિયમનું પાલન કરવું, કાયદાનું પાલન એ ધર્મ છે. તમે પરિવારમાં છો, પરિવારના કાયદાનું પાલન કરો, ઘરની બહાર નીકળો, ઘરના સભ્યોને જાણ કરીને જાઓ. બહાર ગયા છો, રાત્રે મોડું થાય એમ છે તો સામેથી માતા પિતાને ફોન કરીને જાણ કરી દો. આ પરિવારના નિયમ છે બધા, એનું પાલન કરવું જોઈએ. મંદિરમાં આવીએ, મંદિરના નિયમનું પાલન કરીએ. માટે ધર્મનું પાલન કરતા શીખીએ. અને અત્યારનો સમય કોરોના વાયરસના કોપનો છે. આપ સર્વે ભક્તો ખૂબ સાવધાની રાખજો, ભજન વધારજો, સાવધાની પણ વધારજો. અને આપ સર્વે જાણો છો તેમ પરમ દિવસે પૂર્ણિમા છે, હનુમાન જયંતિનો પવિત્ર દિવસ છે. સારંગપુરના કષ્ટભંજન દેવને યાદ કરી આપણે પૂજન અર્ચન પાઠ ભજન વગેરે કરીશું. બધા ભક્તો પૂર્ણિમાના દિવસે જરૂર પરિવાર સાથે જોડાજો. અને નાના બાળકો બાલિકાઓ માટે, દીકરા દીકરીઓ માટે હમણાં ઘણા સમયથી આપણી સભા નથી થઈ. ધ્યાનસ્વામી, ઋષિસ્વામી, રસિકસ્વામી બધા સંતોએ ઓનલાઈન સેમિનાર એટલે કે આવતા રવિવારે 12 એપ્રિલ બપોર પછી 3:30 થી 5:30 બે કલાક બધા કેનેડા, ઇંગ્લેન્ડ, અમેરિકા બધા દેશના દીકરા દીકરીઓ, નાના બાળકો બાલિકાઓ બધા એમાં જોડાય. 2 કલાકનું સરસ મજાનું ઇંગ્લિશમાં ઓડિયો વિડીયો સાથે સંતોનું, પછી માર્ગદર્શન છે, શીખવા જેવી વાતો છે, સત્સંગની વાતો છે. માતા પિતાઓ પણ પોતાના દીકરાઓને ખાસ આ સેમિનાર માટે જોડજો એટલી જાહેરાત સાથે. બોલો ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે.